नमस्कार विद्यार्थी मित्रों, घरे बैठा शिक्षण ऑनलाइन एजुकेशन में आप सर्वे वाला विद्यार्थी मित्रों नु हार्दिक स्वागत छे। विद्यार्थी मित्रों, आज ना वीडियो लेक्चर नी आपणे शुरुआत करिए। आज धोरण 11 विषय अर्थशास्त्र, जेमा चेप्टर नंबर 1 अर्थशास्त्र विषय प्रवेश। विद्यार्थी मित्रों, आज ना वीडियो लेक्चर में आपणे एक प्रश्न वेरी मोस्ट टाइम भी आपणे भणवा जई रह्या छीए, तो प्रश्न नु नाम छे अर्थशास्त्र में आंकड़ाकीय माहिती नु महत्व समझावो। वेरी मोस्ट टाइम भी प्रश्न तमने 3 अथवा तो 5 गुण माटे आ प्रश्न पूछाई शके। तो प्रश्न नु नाम अर्थशास्त्र में आंकड़ाकीय माहिती नु महत्व। तो विद्यार्थी मित्रों, कही शकाय के अर्थशास्त्र में आंकड़ाकीय माहिती आपने जुदी जुदी 4 रीते उपयोगी छे। पहला तो आपणे 4 मुद्दा एक वक्त जोई लीए। नंबर 1, पहली उपयोगिता आर्थिक सिद्धांतोनी विश्वसनीयता वधारवा माटे। नंबर 2, अर्थतंत्रनी दशा अने दिशा जाणवा माटे। नंबर 3, तुलनात्मक अभ्यास करवा माटे। अने नंबर 4, संक्षिप्तमां एटले के टूंकमां रजूआत करवा माटे। तो शुरुआत करी, हवे चारे मुद्दाने वन बाय वन समझवानो प्रयत्न करिए। तो मुद्दा नंबर 1, आर्थिक सिद्धांतोनी विश्वसनीयता वधारवा माटे। पहेलुं ज वाक्य, आर्थिक सिद्धांत ए बे चल वच्चेनो कार्य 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 कारण संबंध दर्शावे छे। कोण? आर्थिक सिद्धांत कोनी वच्चे? बे चल वच्चेनो केवो संबंध? कार्य कारण संबंध दर्शावे छे। तमने प्रश्न था एक साहेब कई समझण ना पड़ी, तो हुं तमने समझावुं। बे चल एटले अहींया उदाहरण आपेलुं छे किंमत अने मांग। विद्यार्थी मित्रों, आ मांग शब्द तमारा माटे नवो छे, जे चेप्टर नंबर 3 मां तमे अमारी पासे भणशो। सादी भाषामां मांग एटले जरूरियात। जेनी किंमत वधारे होय एनी मांग हमेशा केवी हशे? ओछी हशे। सीधो उदाहरण आपो विद्यार्थी मित्रों, आपणे ओडी कार नथी लावता, कारण के शुं आपणा घरे पार्किंग नथी। एटले तमे कहेशो ना સાહેબ એવું નથી, તો શું આપણને ઓડી નું કવર ઢાંકવા માટે નથી એટલે નથી લાવતા? તમે કહેશો ના સાહેબ એવું નથી, તો ઓડી કેમ નથી લાવતા? તમે કહેશો સાહેબ કિંમત વધારે છે। તો જેની કિંમત વધારે છે એની માંગ અત્યારે કેવી છે? ઓછી છે। તો એનો મતલબ બંને વચ્ચે કેવો સંબંધ છે? કાર્ય કારણનો સંબંધ। તો એ જ રીતે કે આર્થિક સિદ્ધાંત એ બે ચલ વચ્ચે, એટલે કિંમત અને માંગ એ બે ચલ વચ્ચે કાર્ય કારણનો સંબંધ દર્શાવે છે। તો આવા સિદ્ધાંતોને સમજવા માટે, સમજ્યા પછી એને રજૂ કરવા માટે, રજૂ કર્યા પછી વ્યવહારમાં એને ચકાસવા માટે અને તે કેટલા સાચા છે એટલે કે વિશ્વસનીયતા જાણવા માટે આપણને મદદ કોણ કરશે? તો લખી શકાય આંકડાકીય માહિતી। ફરીથી, આવા સિદ્ધાંતોને સમજવા માટે, સમજ્યા પછી એને રજૂ કરવા માટે, રજૂ કર્યા પછી વ્યવહારમાં એને ચકાસવા માટે અને એની વિશ્વસનીયતા જાણવા માટે આંકડાકીય માહિતી આપણને ખૂબ જ ઉપયોગી છે। મુદ્દા નંબર 2 તરફ જઈએ, અર્થતંત્રની દશા અને દિશા જાણવા માટે। તો પહેલું જ વાક્ય વિદ્યાર્થી મિત્રો, આપણે મુદ્દાનું નામ લખવાનું છે કે અર્થતંત્રની દશા અને દિશા જાણવા માટે આંકડાકીય માહિતી ખૂબ મહત્વની છે। તમને પ્રશ્ન થશે સાહેબ દશા એટલે શું અને દિશા એટલે શું? તો તમને સમજાવું, દશાનો મતલબ થાય છે એની સ્થિતિ એટલે કે પરિસ્થિતિ, અને દિશાનો મતલબ થાય છે કઈ દિશામાં જઈ રહ્યું છે તે। હવે અર્થતંત્રની દશા, તો કે અર્થતંત્ર એ વિકસિત છે, વિકાસશીલ છે કે અલ્પવિકસિત છે, એટલે કે ખૂબ સારી સ્થિતિ છે કે ખરાબ સ્થિતિ છે તે જાણવા માટે। કઈ દિશામાં જઈ રહ્યું છે, એટલે કે વિકાસની દિશામાં જઈ રહ્યું છે કે લખી શકાય પતનની દિશામાં જઈ રહ્યું છે, એટલે કે ઉર્ધ્વગતિમાં છે કે અધોગતિમાં છે, આ બંને જાણવા માટે આપણને મદદ કોણ કરશે? આંકડાકીય માહિતી એ આપણને મદદ કરે છે। તમને 3-4 અહીંયા ઉદાહરણ સરસ મજાના આપેલા છે, જેમ કે અર્થતંત્રમાં નાણાંનો પુરવઠો ઘટી રહ્યો છે। હવે એ જાણવું હોય તો આપણને મદદ કોણ કરશે? આંકડો મદદ કરશે, એટલે કે આંકડાકીય માહિતી મદદ કરશે। રાષ્ટ્રીય આવક, હવે રાષ્ટ્રીય આવક એટલે દેશની કુલ આવક, રાષ્ટ્રીય આવકમાં ઉદ્યોગ ક્ષેત્રનો હિસ્સો ઘટતો જાય છે, ખબર છે? એના આધારે પડશે, આંકડાને આધારે પડશે। દેશની આયાત, આયાતનો મતલબ અન્ય દેશમાંથી આપણા દેશમાં વસ્તુને મંગાવી, તો દેશની આયાત ઘટતી જાય છે, ખબર છે? એના આધારે પડશે, આંકડાને આધારે પડશે।
तो आ तमामे तमाम जानकारी आपने शेना द्वारा मळशे, आंकड़ाकीय माहिती द्वारा मळे छे। हुं तमने एक सीधो सीधो बीजो एक उदाहरण आपू के धारो के हुं तमने प्रश्न पूछू के तमने धोरण दसमा शुं रिजल्ट आव्युं छे, केटला टका आया छे। तमे मने एम कहो साहेब मारे तो घणा बधा टका आया छे, तमे मारे केटला समजवाना आंकड़ो आप्यो छे तमे मने? ना, तो शुं मने समजण पड़शे? ना। बीजो प्रश्न पूछू, रोज सवारे तमे केटला वागे उठो छो? तमे कहो साहेब घणा वेला उठी जईए छीए। बोलो मने समझण पड़शे केटला वागे? ना। शा माटे? तमे मने आंकड़ो आप्यो नथी। पण हवे तमे मने एम कहो साहेब दसमा धोरणमां मारे 90% छे, बोलो मने समझण पड़ी गई हशे? तमे कहो हा साहेब मने आंकड़ो मळी गयो, हुं रोज सवारे 7 વાગે ઉઠી જઉં છું, બોલો મને સમજણ પડી ગઈ છે? તમે કહેશો હા। શા માટે? કારણ કે આંકડો આવી ગયો છે। તો આંકડાકીય માહિતી દ્વારા આ તમામ માહિતી અથવા તો સમજણ આપણને પડી જતી હોય છે। આ ઉપરાંત આર્થિક વ્યવહારો જાણવા માટે, રોજગારીની પરિસ્થિતિ જાણવા માટે અને ગરીબાઈનું પ્રમાણ જાણવા માટે પણ આંકડાકીય માહિતી આપણને ખૂબ મહત્વની સાબિત થાય છે। મુદ્દા નંબર 3, તુલનાત્મક અભ્યાસ કરવા માટે। तो पहलू ज वाक्य, जुदी जुदी आर्थिक बाबतों तुलनात्मक अभ्यास करवा माटे आंकड़ाकीय माहिती खूब महत्वनी छे। तो विद्यार्थी मित्रों, अहीं तुलनात्मक अभ्यास बे संदर्भ में थई रह्यो छे। एक स्थल आधारित, जेनुं बीजुं नाम छे क्षेत्र आधारित। एटले स्थळनुं बीजुं नाम शुं छे? क्षेत्र आधारित। अने बीजुं कोण छे? समय आधारित। तो पहला तो मारे तमने एनी व्याख्या समजावी पड़शे। स्थळ आधारित तुलना एटले शुं? तो कही शकाय जे तुलना स्थळने आधारे करवामां आवेली होय। फरीथी, जे तुलना स्थळने आधारे करवामां आवे एने स्थळ आधारित अथवा तो क्षेत्र आधारित तुलना कहेवाय। जेम के भारतनी तुलना पाकिस्तान साथे करो, अमेरिकानी तुलना चीन साथे करो, तो आ कई सरखामणी थई? तमे कहेशो साहेब स्थळ आधारित, कारण के स्थळनी वात छे। समय आधारित, जे तुलना समयने ध्यानमां राखीने करवामां आवती होय अथवा तो जे तुलना समय आधारित करवामां आवे एने समय आधारित तुलना कहेवामां आवशे। जेम के 1951 मां भारतनो आर्थिक विकास केटलो अने 2011 मां भारतनो आर्थिक विकास केटलो, अहीं स्थळ एक ज छे भारत, पण समय अलग अलग छे। 1951 अने 2011, तो आ समय आधारित अने स्थळ आधारित तुलना करवा माटे आपणने मदद कोण करशे? आंकड़ाकीय माहिती। कोष्टकमां तमे अहींया जोई शको छो। आगळ चौथो अने छेल्लो मुद्दो छे संक्षिप्तमां एटले के टूंकमां रजूआत करवा माटे। पहेलुं ज वाक्य, विविध आर्थिक बाबतोने संक्षिप्तमां एटले के टूंकमां अने सरळ रीते रजू करवा माटे आपणने मदद कोण करशे? आंकड़ाकीय माहिती। हवे ए आंकड़ाकीय माहिती हजी वधारे जो आकृति अने आलेख द्वारा रजू करवामां आवे तो वधारे सरळ रीते आपणे एने समजी शकीए छीए। फरी एकवार કે વિવિધ આર્થિક બાબતોને સંક્ષિપ્ત એટલે કે ટૂંકમાં અને સરળ રીતે રજૂ કરવા માટે આંકડાકીય માહિતીને સેવા રજૂ કરશો? આકૃતિ કે આલેખમાં। વિદ્યાર્થી મિત્રો, તમારી સામે એક અહીંયા ઉદાહરણ તમે જોઈ રહ્યા છો। પહેલું ઉદાહરણ કોષ્ટક છે, બીજું ઉદાહરણ અહીંયા એનો આલેખ દોરેલો છે। તમે બધા વેલ એજ્યુકેટેડ છો, શિક્ષિત છો, તો હવે તમને હું પ્રશ્ન પૂછું કે ચલો આ કોષ્ટક તમે જોઈ રહ્યા છો, તમને કોષ્ટક જોઈને સમજણ પડી રહી છે, તમે અત્યારે કોષ્ટક વાંચી રહ્યા છો, પછી તમને હું પ્રશ્ન પૂછું ચલો 1951 માં ગરીબીનું પ્રમાણ કેટલું છે? તમે કહેશો 40%। 61 માં કેટલું છે? તમે કહેશો 35%। 71 માં કેટલું છે? તમે કહેશો 26%। હવે મારો પ્રશ્ન, કયા વર્ષમાં ગરીબીનું પ્રમાણ વધી રહ્યું છે? તમે જોઈને કહેશો સાહેબ 1951 માં વધારે છે। કયા વર્ષમાં ગરીબીનું પ્રમાણ ઓછું છે? તમે કહેશો સાહેબ 1971 માં। મારે તમને સમજાવવું નહીં પડે, તમે ઓટોમેટિક જોઈને કહી દેશો, બીકોઝ તમે લોકો એજ્યુકેટેડ છો, શિક્ષિત છો। પણ ભારતમાં હજી ઘણા એવા લોકો છે જે શિક્ષિત નથી, તો એવા જે નિરક્ષર અભણ લોકો છે એને હું કોષ્ટક બતાવીશ તો બોલો એ વાંચી શકશે? તમે કહેશો ના સાહેબ, હવે વાંચશે નહીં તો શું સમજણ પડશે એને? તમે કહેશો ના સાહેબ, પણ મારે એને સમજાવવું છે તો મારી પાસે બીજો ઓપ્શન શું છે? આકૃતિનો। હવે હું એને પ્રશ્ન પૂછીશ જે અભણ વ્યક્તિ છે કે ચલો તમને આકૃતિમાં કયો સ્તંભ ઊંચો દેખાય છે? તમે કહેશો સાહેબ પહેલો સ્તંભ। કયો સ્તંભ સૌથી નીચો છે? એ કહેશે સાહેબ છેલ્લો સ્તંભ। તો વિદ્યાર્થી મિત્રો, શિક્ષિત અને અશિક્ષિત તમામ પ્રકારના લોકોને કોઈ પણ માહિતી સમજાવવા માટે આપણને આંકડા તો મદદ કરે છે, પણ સાથે સાથે આકૃતિ અને આલેખ પણ આપણને ખૂબ મહત્વના સાબિત થાય છે। તો વિદ્યાર્થી મિત્રો, આ થયો આજનો પ્રશ્ન, અર્થશાસ્ત્રમાં આંકડાકીય માહિતીનું મહત્વ। કુલ 4 મુદ્દાનો આપણો પ્રશ્ન રહેશે અને 3 અથવા તો 5 ગુણ માટે વેરી મોસ્ટ IMP રહેશે।
અપેક્ષા છે આ વિડિયો લેક્ચરમાં તમને પૂરેપૂરી સમજણ પડી જશે। होमवर्क આપણું એ છે કે ચલાવેલો આ પ્રશ્ન એકવાર વ્યવસ્થિત રીતે લખવો અને લખ્યા પછી એને તૈયાર કરો। તો આપનો દિવસ શુભ રહે, મંગળકારી રહે, અસ્તુ।